महाराजा सयाजीराव यूनिवर्सिटी की आर्ट्स फैकल्टी के बाहर आज प्रोफेसरों की ओर से मौन रखकर धरना प्रदर्शन किया गया। दरअसल वहां की गुजराती विभाग की एक प्रोफेसर दर्शिनी दादावाला की ओर से अन्य प्रोफेसरों पर मानसिक परेशानियों के आरोप लगाते हुए कल अभियम की टीम बुला ली गई थी। उसी के मद्देनजर प्रोफेसर दर्शिनी दादावाला की ओर से दादागिरी की जा रही होने के आरोप लगाते हुए आर्ट्स फैकल्टी के प्रोफेसर्स ने इकट्ठा होकर एक घंटे तक मौन रखकर धरना आयोजित कर गुजराती डिपार्टमेंट के एसोसिएट प्रोफेसर दर्शिनी दादावाला के खिलाफ विरोध प्रदर्शित किया। જોયું હશે કે અમારા વિભાગમાં 3.5 કલાક પોલીસ માં અહીંયા રહી, પોલીસો રહ્યા, અભયમની ટીમ આવી હતી। અભયમની ટીમ ત્યારે જ આવે છે જ્યારે કોઈ બેન ઉપર બહુ મોટો પ્રશ્ન ઊભો થયો હોય। એમણે તાકીદે કોઈ પણની પરવાનગી વિના એકદમ આતંકનું વાતાવરણ સર્જાયું। એક બાજુ વિદ્યાર્થીઓની પરીક્ષાઓ ચાલી રહી છે અને એની કોઈ પણ દરકાર વગર અને પરવાનગી વગર એમણે જાણે કે તાકીદનો કોઈ પ્રશ્ન હોય, હકીકતમાં કોઈ પ્રશ્ન જ નહોતો। કારણ કે 2 દિવસ પહેલા એમણે પેપર નહોતું કાઢ્યું, એના થોડા દિવસ અગાઉ એમણે પેપરો જોયા નહોતા એટલે પરિણામ વિલંબિત થયું હતું અને પછી એમણે 1 કલાકમાં 64 પેપર જોયા, જે બધી જ વાત આવી ગઈ। તો એ વખતે પણ એમણે કહ્યું કે આ પેપર મને ક્યારેય મળ્યા જ નથી, આ ઉત્તર વહીઓ। તો જુઠ્ઠું બોલવું અને ચારિત્રને આક્ષેપ કરવા અને પછી એના સેજે ડરવું નહીં, કારણ કે મારા જે સંસ્થાઓ છે એમાં રાજમાતા સભ્ય છે, મારી જે સંસ્થા છે એમાં મોટા મોટા માણસો છે, તો હું બધા સાથે સંબંધ ધરાવું છું, હું એના દ્વારા તમારા ઉપર હજુ પણ FIR કરીશ, કેસ કરીશ। તો આ રીતે અમારા કુટુંબમાં, અમારા પરિવારમાં પણ એક આતંક ફેલાવવાની એમણે જે કોશિશ કરી છે અને યુનિવર્સિટી સત્તાધીશોએ જે મૌન ધારણ કર્યું છે, આજ લગી કોઈ સમિતિ નિમી નથી। એમણે કરેલા આક્ષેપો સામેના જવાબો અમે 1.5 વર્ષથી રાહ જોઈ રહ્યા છીએ। તો ફરીવાર પણ એમણે પાછો એકવાર આક્ષેપ કર્યો, પાછી લખાપટ્ટી। તો યુનિવર્સિટીના સત્તાધીશો ને અમે કહ્યું કે અમે શિક્ષક દિને વિરોધ કરીશું, તો પણ કોઈ જવાબ ના આવ્યો। એના કારણે કાલે પોલીસ આવી તો હવે એક બહુ જ પાણી ઉપર વધી ગયું છે કે અમારે આ કરવું પડ્યું છે। અબ ખબરો સે લગાતાર અપડેટ રહેના હુઆ આસાન। BRG ન્યૂઝ આપકે મોબાઈલ સ્ક્રીન પર આજ હી BRG ન્યૂઝ કી મોબાઈલ એપ ગૂગલ પ્લે સ્ટોર ઓર એપ સ્ટોર સે ડાઉનલોડ કરે ઓર ખબરો સે લગાતાર જુડે રહેં।